હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાસ ખાવાની મજા આવે એવું એક સ્પેશિયલ શાક, જે છે ભરેલા ટામેટાનું શાક. ટામેટા તો એમ પણ આપણે આખું વરસ કોઈને કોઈ રેસીપી બનાવવામાં યુઝ કરતા જ હોય છે, પણ એની તાસીર ગરમ હોય છે અને ખાસ કરીને શિયાળામાં એકદમ પાકેલા લાલ ટામેટા પણ મળી જતા હોય છે. તો ખાસ શિયાળામાં આ શાક બનાવીને ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. તો ચલો પરફેક્ટ માપ સાથે આ ગ્રેવીવાળું ભરેલા ટામેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. ભરેલા ટામેટાનું શાક બનાવવા માટે અહીંયા મેં 7 નાની સાઇઝના ટામેટા લીધા છે, જે ગ્રામમાં ટોટલ 225 ગ્રામ છે. બધા જ ટામેટાને બરાબર ધોઈને એમાંથી મેં બિયા અને પલ્પ અલગ કાઢી લીધા છે, જેથી આપણે વચ્ચે એમાં સ્ટફિંગ ભરી શકીએ. તો એક ટામેટું અહીંયા મેં બતાવવા માટે સેમ્પલ માટે અલગ રાખ્યું છે. તો ચપ્પુથી આ રીતે આપણે પહેલાં એનો ઉપરનો થોડો ભાગ કટ કરી લેવાનો છે. એ પછી પીલરની મદદથી જે આગળની ધાર છે એ ટમાટરમાં એડ કરીને આપણે બધી બાજુ આ રીતે ફેરવવાનું છે. તો આરામથી એનો સેન્ટરનો પલ્પ અને બિયા નીકળી જશે. આ જે પલ્પ છે એને પણ આપણે ફેંકવાનો નથી, એનો પણ યુઝ કરીશું. હવે સ્ટફિંગ બનાવવા માટે એક પ્લેટમાં આપણે બટાકાનો માવો એડ કરીશું. એક મીડિયમ સાઇઝનું ગ્રામમાં 70 ગ્રામનું બટાકું બાફીને છોલીને મેશ કરીને લીધું છે. 1/3 કપ એટલે કે 50 ગ્રામ શેકેલા સિંગદાણાનો પાવડર લીધો છે. 1 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેર્યા છે. 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે. 1 ચમચી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. અડધી ચમચી આપણે તીખાસ માટે તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન 5 ચમચી એની અંદર મેં હળદર ઉમેરી છે અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. તમે ચાહો તો ચાટ મસાલો સ્કીપ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે સરસ હાથથી મિક્સ કરી લેવાનું છે. તો આ આપણું ટામેટા માટેનું સ્ટફિંગ જે છે બનીને તૈયાર છે. હવે આપણે જે ટામેટા રેડી કરીને રાખ્યા હતા એની અંદર આપણે આ સ્ટફિંગ ફિલ કરી દેવાનું છે. અને બની શકે તો આ રીતના નાની નાની સાઇઝના ટામેટા લેશો તો વધારે સારું રહેશે. તો બધા જ ટામેટા ફિલ થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. એમાં એક નાની સાઇઝનું ગ્રામમાં 50 ગ્રામનો કાંદો એડ કર્યો છે. ટામેટાનો જે પલ્પ કાઢ્યો હતો એ પણ એડ કરી દઈએ. અને આ પલ્પ સિવાય પણ આપણે એક્સ્ટ્રા એક મીડિયમ સાઇઝનું ટામેટું આમાં બીજું એડ કર્યું છે. હવે આપણે એની અંદર 7 થી 8 જેટલી લસણની કળી અને 1/4 ઇંચનો પા ટુકડો આદુનો એડ કરીને બધું જ આપણે સરસ પીસીને પેસ્ટ બનાવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો બધું જ સરસ પીસીને મેં પેસ્ટ બનાવી લીધી છે અને પાણી વગર જ બધું મેં પીસ્યું છે. હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં આપણે 1/4 કપ એટલે કે 50 ml તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી રાઈ અને 5 ચમચી જીરું ઉમેરવાનું છે. 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી હિંગ ઉમેરીશું. 2 નાના તમાલપત્ર ઉમેરીશું અને બધું આપણે 10 સેકન્ડ માટે સાંતળી લઈએ. 10 સેકન્ડ સતળાયા પછી હવે આપણે જે ટામેટા અને કાંદાની પેસ્ટ બનાવી હતી એ બધી જ આમાં એડ કરી દઈએ. સરસ આ પેસ્ટને આપણે મિક્સ કરીને સ્વાદ મુજબ એમાં આ સ્ટેજ ઉપર મીઠું પણ ઉમેરી દઈએ, જેથી ગ્રેવી આપણી જલ્દી ચડી જાય. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી 3 થી 4 મિનિટ માટે ગ્રેવીને કૂક કરવાની છે. 3 થી 4 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો બધું તેલ ગ્રેવીમાંથી અલગ થઈ ગયું છે. તો એમાં સૂકા મસાલા ઉમેરવાના છે, જેમાં મેં 1 ચમચી ધાણા જીરું ઉમેર્યું છે. 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી હળદર ઉમેરી છે. 1 ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું. કલર માટે આપણે 1 ચમચી એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીએ. 1 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે, જેથી જે ટામેટાની ખટાશ છે એ પણ બેલેન્સ થશે અને શાકનો સ્વાદ પણ સારો આવશે. તો આ બધા જ મસાલાને આપણે ગ્રેવીમાં બરાબર મિક્સ કરી લઈએ અને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે હજી કૂક કરીશું. ધ્યાન રાખવું કે ગ્રેવીને બરાબર કૂક કરવાની છે, એમાં કચાશ ના રહેવી જોઈએ. 3 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને હવે એમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો જેમાં મેં પેસ્ટ બનાવી હતી એ જ જગમાં હવે 1/4 કપ પાણી ઉમેરીને એ જ એડ કર્યું છે. જે સ્ટફિંગનો બટાકાનો મસાલો વધ્યો હતો એ પણ એડ કરી દઈએ. મસાલાને બરાબર મિક્સ કરી લઈશું અને મસાલો મિક્સ કર્યા પછી વધારે સૂકું થઈ ગયું છે, તો અડધો કપ પાણી આમાં મેં બીજું ઉમેર્યું છે. હવે આપણે સરસ મિક્સ કરીને ગેસની જે ફ્લેમ છે એને ફાસ્ટ કરી દઈશું, જેથી ગ્રેવી આપણી જલ્દી ઉકળવાનું શરૂ થઈ જાય. અને આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર 1 ચમચી કસૂરી મેથી પણ ઉમેરી દઈશું. એનાથી ગ્રેવીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો ગ્રેવી જ્યારે આ રીતે ઉકળવાનું શરૂ થઈ જાય ત્યારે ફ્લેમ આપણે સ્લો કરીશું અને જે ટામેટા સ્ટફ કરીને રાખ્યા હતા એ બધા જ આમાં મૂકી દઈશું. આ ટામેટાને ગ્રેવીમાં થોડા મિક્સ કરીને આપણે ઢાંકીને જ્યાં સુધી ટામેટા સોફ્ટ થાય નહીં ત્યાં સુધી એને કૂક કરવાનું છે. એકદમ નાની સાઇઝના પાકેલા લાલ ટામેટા છે, તો ચડવામાં પણ વાર નહીં લાગે. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને એકવાર ફરીથી ટામેટાને મિક્સ કરી લઈએ અને આમાં પાણી પણ ગ્રેવીમાં તમે જોઈ શકો છો ઓછું થઈ ગયું છે.
તો આની અંદર હું 1/4 કપ જેટલું પાણી બીજું ઉમેરું છું, કારણ કે ટામેટા હજી પણ સોફ્ટ થયા નથી, એટલે ઢાંકીને 2-3 મિનિટ આપણે હજી કૂક કરવું પડશે. તો ફરીથી એને આપણે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને ટામેટાને આપણે ચપ્પુથી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે ટામેટા, અને ગ્રેવીની કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે, અને શાકમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે એની અંદર થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું, અને આ શાકને આપણે સર્વ કરી લઈએ. જો તમે આનાથી પહેલાં ક્યારેય આ રીતે આ ભરેલા ટામેટાનું શાક બનાવીને ના ખાધું હોય તો એકવાર આ રેસીપીને ટ્રાય ચોક્કસથી કરજો. એકદમ ડિફરન્ટ ટેસ્ટનું આ શાક લાગે છે, અને તમે આની અંદર થોડી મલાઈ કે ચીઝ પણ એડ કરીને એને ગાર્નિશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ભરેલા ટામેટાના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસથી આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.